ફ્રેન્ડ્સ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે। તો આજે આપણે કફ કોલ્ડની રેસીપી લઈને આવ્યા છીએ। તો ચાલો તેની રેસીપી જોઈ લઈએ। અહીં મેં 2 ટેબલસ્પૂન જેટલો બાજરીનો લોટ લીધેલો છે, ત્યાર પછી અજવાઈન લીધેલું છે, ત્યાર પછી મેં ડ્રાય જિંજર લીધેલું છે એટલે કે સૂંઠનો પાવડર લીધેલો છે, અને દેશી ગોળ લીધેલો છે, અને 2 ટેબલસ્પૂન જેટલું ઘી લીધેલું છે, અને થોડું પાણી લીધેલું છે। અહીં આપણે 2 વ્યક્તિ માટે બનાવવાના છીએ। તો તમે જોઈ શકો છો કે 2 ગ્લાસ જેટલું મેં પાણી ગરમ કરવા માટે મૂકી દીધેલું છે। તો આને સારી રીતે આપણે ઉકળવા દેવાનું છે 1 જ મિનિટ માટે। તો તમે જોઈ શકો છો પાણી ગરમ થઈ ગયેલું છે, અને ત્યાર પછી બીજા વાસણમાં આપણે 1 ટેબલસ્પૂન જેટલું ઘી એડ કરવાનું છે, અને થોડું હુંફાળું થાય ત્યાર પછી આપણે એમાં ક્રશ કરેલો અજમો એડ કરવાનો છે। એટલે અડધી ચમચી જેટલો તમે અજમો લઈ શકો છો, તમારી ટેસ્ટ પ્રમાણે તમે આમાં એડ કરી શકો છો। અને આમાં મેં સૂંઠનો પાવડર એડ કરેલો છે 1 ટેબલસ્પૂન જેટલો, અને 2 ટેબલસ્પૂન જેટલી આપણે બાજરીનો લોટ લીધેલો છે। અહીં તમે ઘઉંનો લોટ પણ લઈ શકો છો, અને આપણે એને રોસ્ટ કરવાનો છે ધીમા તાપ ઉપર, અને સ્લો ફ્લેમ ઉપર જ આપણે એને રોસ્ટ કરવાનું છે, નહીં તો તમારો લોટ એકદમ દાજી જશે અને કડવી સ્મેલ આવવા માંડશે। તો તમે જોઈ શકો છો અહીં આપણો લોટ બધો જ શેકાઈ ગયેલો છે સારી રીતે। તો ત્યાર પછી આપણે એમાં જે ગરમ કરેલું આપણું પાણી હતી 2 ગ્લાસ જેટલું, તે આમાં એડ કરીશું, અને એડ કરતાં જ આપણે સરસ રીતે એને મિક્સ કરતું રહેવાનું છે, નહીં તો આમાં ગાંઠા પડી જશે। અને આ રીતે એકદમ સારી રીતે મિક્સ કરીને આપણે હાઈ ફ્લેમ કરી દેવાની છે, અને બધું સારી રીતે મિક્સ કરી દેવાનું છે। ત્યાર પછી આપણે એમાં સ્વીટનેસ માટે દેશી ગોળ ઉમેરશું। આ એક હોમ રેમેડી છે, તમે શરદી ખાંસી હોય તો તમે આ નાના બાળકોને પણ આપી શકો છો, અને આનાથી ખૂબ જ રાહત રહેશે। દેશી ગોળ ઉમેરવાનો છે, તમે કોઈ પણ ગોળ ઉમેરી શકો છો, અને સારી રીતે આપણે એને મિક્સ કરી દેવાનું છે, અને હાઈ ફ્લેમ ઉપર જ આને આપણે 5 મિનિટ માટે ઉકળવા દેવાનું છે, એટલે સરસ એવું સૂપ આપણું રેડી થઈ જશે। તમે જોઈ શકો છો અહીં ઉકળવા માંડેલું છે, તો 5 મિનિટ આપણે એને બોઇલ થવા દઈશું। અને આ રેસીપીને બનતા લગભગ 5 થી 10 મિનિટ જ લાગે છે, તો તમે આ જરૂરથી ટ્રાય કરજો। અને નાના બાળકોને આપણે ઝાઝા ભાગે દવા ન આપવાની હોય તો આ રેસીપી આપણે યુઝ કરી શકીએ છીએ। 5 મિનિટ આપણી બોઇલ થઈ ગયેલું છે, તો આપણી રાબ તૈયાર થઈ ગયેલી છે। તો બસ આપણી રાબ રેડી થઈ ગયેલી છે। તો આવી થિકનેસ હોવી જોઈએ। જો તમારે વધારે થીક જોતી હોય તો તમે લોટ વધારે એડ કરી શકો છો, ને બસ ગેસ બંધ કરીને આપણે એને સર્વ કરી દઈશું। તો તમે જોઈ શકો છો, અને આ રાબને આપણે ગરમા ગરમ જ પીવાની છે। નાના બાળકોને તમે થોડું હુંફાળું હોય ત્યારે તમે ચમચી વડે પીવડાવી શકો છો। નાના બાળકોને 2 થી 3 ચમચી પીવડાવી શકો છો, અને મોટા હોય એડલ્ટ હોય એને માટે 1 કપ જેટલું ઇનફ છે। 1 કપ સવારે તો 1 કપ સાંજે, એ રીતે તમે હુંફાળું એમને આપી શકો છો। આમાં આપણે શરદી ખાંસીમાં ખૂબ જ રાહત થાય છે। તો તમે આ રાબ બનાવીને તમારો ફીડબેક મને કમેન્ટ દ્વારા જણાવી શકો છો ફ્રેન્ડ્સ। અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો ફ્રેન્ડ્સ। અને હા, નવી રેસીપી માટે બેલ આઇકન પણ દબાવી શકો છો તમે, અને જો રેસીપી ના ગમે તો ડિસલાઇક પણ આપી શકો છો તમે। તો થેન્ક યુ ફ્રેન્ડ્સ, આવી નવી રેસીપી માટે સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો।